हेलो, गुड मॉर्निंग वन एंड एवरीवन। स्टैंडर्ड 12th कॉमर्स सब्जेक्ट स्टैटिस्टिक्स पार्ट टू एटले के लिमिट चैप्टर छे, चौथो चैप्टर जेमा आपणे सामीप्य, अंतराल स्वरूप, मानांक स्वरूप, असमता स्वरूप ए बधुं आपणे जोई गया छे। पण एमां महत्वना बे मार्कमां पूछाय, विभाग सीमा पूछाय एवो आपणे आजे दाखलो अभ्यास करीशुं। पण आना जेवा मिनिमम 15-20 एक्जाम्पल प्रेक्टिस करजो ત્યારે મેળ પડે। આપેલું જે અંતરાલ સ્વરૂપ છે, નાનો કૌંસ -8.75 અને -7.25 એને માનાંક સ્વરૂપમાં અને સામીપ્યના સ્વરૂપમાં રજૂ કરવું છે। આપેલું સ્વરૂપ અંતરાલ સ્વરૂપ છે। હવે અંતરાલ સ્વરૂપનું જે પ્રમાણિત સ્વરૂપ કહેવાય, સ્ટેન્ડર્ડ ફોર્મ એવું છે, એ -Δ2A+Δ ગિવન છે, એટલે કે આપ્યું છે। આપેલ સ્વરૂપ અંતરાલ સ્વરૂપ હોવાથી એ -Δ A+Δ બરાબર આ વેલ્યુ આપી છે, એટલે એ -Δ બરાબર આ કિંમત કહેવાય બરાબર, અને એ +Δ બરાબર આ કિંમત કહેવાય। સમીકરણ એક ને સમીકરણ નંબર બે લોપની રીત એવું તમને ખબર છે, એટલે આ +Δ અને -Δ કેન્સલ થઈ જાય, એ અને એનો સરવાળો 2 છે, આ બેનું ટોટલ માઇનસ સાઈન તો રહે પણ કિંમતોનો સરવાળો થાય એટલે 16 આવે, એટલે એની વેલ્યુ -16 / 2 એટલે એની વેલ્યુ થશે 8 પણ માઇનસ સાઈન સાથે, મીન્સ એ બરાબર -8 -8 એટલે વેલ્યુ ઓફ એ ઇક્વલ ટુ -8। હવે એ બરાબર -8 ને કોઈ બી એક સમીકરણમાં મૂકો તો ચાલે, ઇક્વેશન નંબર 1 કે ઇક્વેશન નંબર 2, સમીકરણ 1 કે સમીકરણ 2 કોઈમાં બી મૂકો તો ચાલે। આપણે એ બરાબર -8 અને સમીકરણ 1 માં મૂકતા। હવે સમીકરણ 1 શું છે, એ +Δ -7.25 એ એટલે -8 +Δ -7.25 બરાબર, એટલે -8 એ ડાબી તરફથી જમણી તરફ લાવીએ એટલે +8 થઈ જાય, એટલે -7.25 + 8 આપણે સાદુરૂપ આપશું એટલે ડેલ્ટાની કિંમત 0.75 આવશે, એટલે એ અને ડેલ્ટા મળે, એ એટલે -8 અને ડેલ્ટા એટલે 0.75 એ મળે, એટલે આપણે બે સ્વરૂપમાં ફેરવી શકીએ કે માનાંક સ્વરૂપ અને સામીપ્ય સ્વરૂપ। માનાંક સ્વરૂપ એટલે શું કહેવાય, માનાંક ની અંદર એક્સ માઇનસ એ લેસ ધેન ડેલ્ટા, આ નિશાની આ સંગ્રહને ડેલ્ટા કહેવાય, એટલે એક્સ માઇનસ એ એટલે -8 લેસ ધેન 0.75 એટલે -±+ એટલે એક્સ +8 લેસ ધેન 0.75 આ માનાંક સ્વરૂપ છે। સામીપ્ય સ્વરૂપમાં લખો તો એન કૌંસમાં એ ડેલ્ટા, તો એન એ એટલે -8 અને ડેલ્ટા એટલે 0.75, આ સ્વરૂપ એને સામીપ્ય સ્વરૂપ કહેવાય, આ સ્વરૂપ એને માનાંક સ્વરૂપ કહેવાય। આટલું લખો, આટલું ગણો તો બે માર્ક મળે। વિભાગ સીમાં એટલે સેક્શન સીમાં બે માર્કમાં પૂછાતા દાખલા, આપેલું સ્વરૂપ માનાંક સ્વરૂપ છે, માનાંક ની અંદર એક્સ -10 બરાબર લેસ ધેન K1 બરાબર, એક અંતરાલ સ્વરૂપમાં K2 10.01 હોય તો K1 ને K2 ની વેલ્યુ શોધો। K1 અને K2 ની કિંમત શોધવા માટે આપેલું સ્વરૂપ એક્સ -A માનાંકમાં એક્સ -A લેસ ધેન ડેલ્ટા છે, તો આને કહેવાય A અને આને કહેવાય ડેલ્ટા, માઇનસ પછી જે સંખ્યા આપી છે માનાંક ની અંદર એને કહેવાય A, એને કહેવાય ડેલ્ટા, તો કમ્પેરિઝન શું થાય બરાબર, 10 - K1 10 + K1 બરાબર, જમણી બાજુ જે આપી છે વેલ્યુ K2 અને 10.01, માટે એવું કહી શકાય કે 10 - K1 અને 10 + K1 = K2 10.01। હવે તુલના થઈ શકે, હવે સરખામણી થઈ શકે, પહેલી સંખ્યા બરાબર પહેલી સંખ્યા અને બીજી સંખ્યા બરાબર બીજી સંખ્યા, તો 10 - K1 એના બરાબર આ K2 આ રહ્યા બરાબર આ રહ્યું, અને 10 + K1 બરાબર 10.01, પણ પહેલા મને આના પરથી K1 મળશે બરાબર, K1 શોધવો હોય તો આ 10 આપણે કઈ બાજુ લઈ જવાના બરાબર, ની ડાબી તરફથી જમણી તરફ, એટલે 10.01 -10 પણ આ બે ની બાદબાકી કેટલી થશે 0.01, એટલે K1 બરાબર 0.01, 10.01 એમાંથી 10 માઇનસ થાય એટલે K1 નું મૂલ્ય, K1 ની કિંમત 0.01, પણ આ K1 ની કિંમત આમાં મૂકી દઈએ આમાં એટલે K2 મળે, K1 ની કિંમત 0.01 પરિણામ એકમાં મૂકીએ તો 10 - K1 આ રીતે આપેલું છે બરાબર, 10 - K1
बराबर बराबर के टू, तो के वन की कीमत मुको माइनस के वन एट पॉइंट जीरो वन बराबर के टू, तो के टू नु वेल्यू थे दस मैं शून्य पॉइंट शून्य एक बात करो एट नाइन पॉइंट नाइनटी नाइन माटे आपने जे बे वेल्यू शोधवी छे, बे वेल्यू मांगी छे रिक्वायर्ड वेल्यू के वन ने के टू, तो के वन मिली गए आपने शून्य पॉइंट शून्य वन आ रहा, के टू नी वेल्यू मिली नाइन पॉइंट नाइनटी नाइन। आ रीते शोधी शकाय। एटले चेप्टर बहु बिगिनिंग में शुरुआत में आपने जे जोयुं तो मानांक स्वरूप, अंतराल स्वरूप, सामीप्य स्वरूप, एने डेल्टा अने बधी व्याख्याओ जोई छे, पण आ फक्त एक दाखला छे, सैम्पल एक्जाम्पल कहेवाय। आ बे दाखला चाले नहीं, आना जेवा मिनिमम किंमतों बदली ने तमारे पंदर वीस दाखला टेक्स्टबुक माथी, टेक्स्टबुक ना उदाहरण माथी, प्रेक्टिस बुक माथी, बोर्ड ना पाछला वर्षो ना पेपर माथी, अथवा अपने पीडीएफ मळशे तमने एना पर आधारित, एमांथी मिनिमम एवा पंदर वीस दाखला नी प्रेक्टिस करो तो मार्क्स पूरा मळे। बराबर, एटले बी प्रेक्टिस वेरी वेल। आ रीते अंतराल स्वरूप, सामीप्य स्वरूप अने मानांक स्वरूप ना दाखला नी प्रेक्टिस बराबर करजो। ओके, थैंक यू एवरीवन, सी यू।